This news is sponsored by Amazia, the Family Entertainment Club, and co-sponsor was Raghuveer Developers and Builders, always innovative. નમસ્કાર, હિન્દી ટીવીના સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વૈભવ વિવેદી. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર ત્યાં સુધીની હેડલાઇન્સ પર. રિક્ષામાં મુસાફરી કરતા લોકોના ખિસ્સા હળવા કરતી રિક્ષા ચાલક સહિતની ગેંગ ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પડ્યા 4 શખ્સોને. ગાંધીના ગુજરાતમાં ક્યાં છે દારૂબંધી? જિલ્લામાં અનેક ઠેકાણે ખુલ્લેઆમ ચાલતા દારૂના વેપલા. સચિન પોલીસે 1.85 લાખના મુદ્દા માલ સાથે 2 બુટલેગરોને ઝડપી પાડ્યા. સોમવારથી શહેરમાં જોવા મળશે પહેલા જેવો ધમધમાટ. દિવાળી વેકેશન પૂરું થતા જ ફરવા ગયેલા તેમજ વતન ગયેલાઓ ફરી રહ્યા છે પરત. ઉદ્યોગ ધંધા પણ પકડશે વેગ. પુણાના પર્વત પાટિયા પાસે માણસ કે એક ટેમ્પો ચાલકે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ચાલકની પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત. અકસ્માત કરી ટેમ્પો ચાલક થયો ફરાર. પોલીસે શરૂ કરી શોધખોળ. શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કાર ટેટરી ચોરી કરતા 3 ઝડપાયા. સલાબતપરા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. વધુ ગુના ઉકેલાવાની આશા. રિક્ષામાં મુસાફરોના ખિસ્સામાંથી ચોરી કરતી ગેંગનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. અવારનવાર આવા કિસ્સા સામે આવે છે ત્યારે ડીસીબી પોલીસે ગતરોજ એક એવી જ ગેંગના 4 સાગરીતોને ઝડપી લીધા છે. પોલીસે ચારેય રીઢા ગુનેગારોને પાસેથી કુલ રૂપિયા 1.25 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીસીબી પોલીસે ચારેય આરોપીની વધુ તપાસ માટે પૂણા પોલીસને સોંપ્યા છે. ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને બાતમી મળી હતી કે રિક્ષામાં મુસાફરોના સ્વાંગ રચી અન્ય મુસાફરોના ખિસ્સામાંથી રોકડની તફરાંસી કરનાર ગેંગના 4 સાગરીતો બોમ્બે માર્કેટ 4 રસ્તા પાસે રિક્ષામાં લઈને ફરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને આ રિક્ષાની અટકાયત કરી 4 સાગરીતોને ઝડપી પાડ્યા હતા. જેઓની અંગ ઝડતી કરતા તેઓની પાસેથી રોકડા રૂપિયા 70,000 મળી આવ્યા હતા. ઝડપાયેલા 4 પૈકી ફિરોજ ઉર્ફે અમીર શેખ રિક્ષા ચલાવે છે, જ્યારે અન્ય 3 અજીર શેખ, ઇસરાયલ ચૌહાણ તથા ફારૂક શેખ રિક્ષામાં મુસાફરોના સ્વાંગમાં બેસતા હતા અને બાદમાં કોઈ પેસેન્જરને રસ્તામાંથી બેસાડી રિક્ષામાં ત્રણેય આમ તેમ ખસેડવા બાબતે કહીને નજર ચૂકવીને રોકડા રૂપિયા કાઢી લેતા હતા. છેલ્લા 1 મહિનાથી આ શખ્સોએ સલાવતપુરા, મૈધરપુરા, ઉધના, પૂણા તેમજ ખટોદરા જેવા વિસ્તારોમાં સંખ્યાબંધ ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરતા પોલીસે વધુ પૂછપરછ અર્થે તેઓને પૂણા પોલીસને કબજો સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સચિન, જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે દારૂની હેરાફેરી કરતા 2 બુટલેગરોને ઝડપી લીધા હતા. પોલીસે બંને બુટલેગર પાસેથી 76 નંગ દારૂની બાટલી તથા 14 નંગ બિયરના ટીન મળી કુલ 1.85 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂના હેરાફેરીમાં વપરાતી કાર પણ પોલીસે જપ્ત કરી છે. સચિન જીઆઈડીસી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે GJ5CH4330 નંબરની ઇન્ડિકા કારમાં દારૂની હેરાફેરી થઈ રહી છે, જે હાલ ઉન સાતવલ્લા પુલ પાસેથી પસાર થઈ રહી છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને આ કારની અટકાયત કરી હતી. કારની તપાસ કરતા તેમાંથી 76 નંગ દારૂની બોટલ તથા 14 નંગ બિયરના ટીન મળતા પોલીસે ઉત્તમ ખલાસી તથા પરેશ લાલવાલા નામના 2 બુટલેગરોની ધરપકડ કરી હતી. તેમજ તેઓની પાસેથી કાર સહિત રૂપિયા 1.85 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી
दारू क्यांथी अने कोनी पासे लई जवाय रह्यो हतो तेनी तपास हाथ धरी छे। सूरत पश्चिम विधानसभानी पेटा चूंटणीमां कुल 24 मुरतियाओ पोताना धारासभ्य पद माटे दावेदारी नोंधावी चूक्या छे। आगामी 4 ડિસેમ્બરે યોજાનારી ચૂંટણી માટે છેલ્લા દિવસે 20 ફોર્મ ભરાયા હતા। स्वर्गस्थ किशोर वाकावाड़ा निधन बाद खंडित थयेली सूरत पश्चिम विधानसभा बैठक पर आगामी 4 ડિસેમ્બર रोज पेटा चूंटणी योजावा जई रही छे। आ चूंटणी में उम्मीदवारी नोंधाववा माटे अंतिम दिवस 16 નવેમ્બર हतो। आ बैठक पर आम तो परंपरागत रीते भाजपनो विजय थतो आव्यो छे, छतां लोकशाही होय कांग्रेस पण मैदान में उतरी छे। आ बैठक पर भाजप कांग्रेसना मुख्य बे उम्मीदवारो अने बे डमी उम्मीदवारोने बात करता अन्य 20 उम्मीदवारोए पोतानी दावेदारी नोंधावी छे। उम्मेदवारी पत्रक भरवामां अंतिम दिवस छेल्ली घड़ीए पण एक साथे 16-17 फॉर्म भराता रिटर्निंग ऑफिसने पण परसेवो वळी गयो हतो। जो कि आ तमाम फॉर्म अपक्ष उम्मेदवारोए भर्या छे। सौना आश्चर्य वच्चे गत विधानसभाना राज्यमां कट्टर हरी बनेला जीपीपी पक्ष द्वारा सक्षम उम्मेदवार अने नाणाना अभावे एक पण उम्मेदवारने आ चूंटणीमां उम्मेदवारी करवा उभो नथी करायो। પૂર્ણાના પર્વત પાટિયા 4 રસ્તા પાસે આજે માણસકે એક આઈશર ટેમ્પો ચાલકે એક ઓટો રિક્ષાને ટક્કર મારી પૂરપાટ ઝડપે ટેમ્પો ચલાવી ફરાર થઈ ગયો હતો। આ બનાવમાં રિક્ષા ચાલકની નજર સામે જ તેની પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નિપજ્યું હતું। બનાવની વિગત એવી છે કે પૂર્ણા રોડ રૂક્ષ્મણી સોસાયટી પાસે શ્રીનાથ સોસાયટીમાં રહેતા માધવરાવ ગોપીચંદ મહાજન ઓટો રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે। આજે સવારે તે અને તેની પત્ની વિમળાબેન ઓટો રિક્ષા લઈ એક કામ અર્થે જવા નીકળ્યા હતા। તેમની ઓટો રિક્ષા પર્વત પાટિયા 4 રસ્તા શૌચાલય પાસેથી પસાર થઈ રહી હતી। આ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવતા નંબર GJ5U1958 બ્લુ કલરના આઈસર ટેમ્પોના ચાલકે માધવરાવની GJ5AV5422 નંબરની ઓટો રિક્ષાને ટક્કર મારી પૂરપાટ ઝડપે ફરાર થઈ ગયો હતો। સાઈડના ભાગે ટક્કર લાગતા જ રિક્ષામાં બેસેલી તેમની પત્ની વિમળાબેનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેના કારણે તેનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નિપજ્યું હતું। બનાવની જાણ થતાની સાથે જ પૂણા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે। દિવાળી વેકેશનને લઈને ખાલી પડેલું સુરત હવે સોમવારથી ફરીથી માનવ વસ્તીવાળું લાગશે તો બંધ પડેલા ધંધાઓ પણ હવે શરૂ થશે। હિન્દુઓના નવા વર્ષ તરીકે દિવાળી અને બેસતા વર્ષમાં દરેક ક્ષેત્રમાં ઓછા વધતા અંશે વેકેશન પડતો હોય છે। આ પ્રસંગે સરકારી કચેરીઓમાં પણ રજા હોય છે। આથી જ લોકો પોતાના પરિવાર સાથે વેકેશનની મજા માણવા માટે શહેર બહાર મનોરંજનના સ્થળોએ ફરવા ઉપડી જતા હોય છે તો અન્ય પ્રદેશોમાંથી સુરત આવતા લોકો પણ આ વેકેશનમાં પોતાના વતન પહોંચી જતા હોય છે। જોકે દિવાળીના લગભગ 15 દિવસના વેકેશનનો સોમવારથી અંત આવી જતા મોટા ભાગના લોકો શહેરમાં પરત ફરી રહ્યા છે। વતન જનારા તેમજ ફરવા જનારા હવે બાળકોના સ્કૂલનું વેકેશન પત્તા જ પરત આવી રહ્યા હોય શહેરમાં ફરીથી માનવ વસ્તી દેખાદેતી થઈ જશે તો અત્યાર સુધી ખાલી ખમ લાગી રહેલા રસ્તાઓ પર ટ્રાફિકથી ફરીથી ફટાફટ થતા જઈ જશે। કાપડ માર્કેટ સહિત હીરા ઉદ્યોગ એ બે ધંધા શહેરની મુખ્ય જીવાદોરી સમાન છે। આ બંને ધંધાઓમાં પણ લગભગ હવે વેકેશન પૂર્ણ થઈ જશે અને આ બંને ધંધાઓમાં ચહલપહલ વધી જશે। સલાવતપુરા વિસ્તારમાંથી કારના ટેપની ચોરી થતા વાહન ચોરી કરતી ગેંગના 3 સાગરીતોને ડીસીપી પોલીસે ઝડપી લીધા હતા। પોલીસે ત્રણેયની ધરપકડ કરી 43,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે। ડીસીપી પોલીસને બાતમી મળી હતી કે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કારના ટેપોની ચોરી કરતી ગેંગ સલાબતપુરા વિસ્તારમાં ફરી રહી છે। જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી મહંમદ એજાજ મહંમદ સત્તાર શેખ શાહરૂખ અલ્લા રખા શેખ મુસ્તાક શમીર શેખને ઝડપી લીધા હતા। પોલીસે ત્રણેયની આખરી પૂછપરછ કરતા તેઓએ સલાબતપુરા વિસ્તારમાંથી ચોરીની કબૂલાત કરી હતી। પોલીસે ત્રણેય પાસેથી 5 જેટલા કાર ટેપ તથા 1 બાઇક મળી કુલ 43,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો। ડીસીપી પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે। ઉધના રોડ પર ધર્મયુગ સોસાયટીના એક બંધ મકાનમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા। બંધ મકાનના તાળા તોડી તસ્કરો રૂપિયા 18,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા। બનાવને પગલે ઉધના પોલીસે તપાસ હાથ ધરી છે। ઉધના ધર્મયુગ સોસાયટી પાસે હરિનગર 1 પ્લોટ નંબર 136-140 નંબરના મકાનમાં મોડી રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા। તસ્કરો ઘરની અગાશી પરનો દરવાજો ખોલી મકાનમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં મૂકેલા સોનાની ચેઇન રોકડા રૂપિયા 1200 મળી કુલ 17,700 રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા।
બનાવને પગલે ઉધના પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી અને આ દિવસને દેશભરમાં ઉજવણી કરવામાં આવે છે। નામ પરથી જ સૂચિત થાય છે કે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી। દેવોની દિવાળી પણ લોક દિવાળી જેમ જ દેવ ઉઠી અગિયારસથી લઈને કાર્તિકી પૂર્ણિમા સુધી 5 દિવસ મનાવવામાં આવે છે। આ દિવસનું હિન્દુ ધર્મમાં આગવું મહત્વ છે, ત્યારે રવિવારના રોજ દેવ દિવાળી હોવાને કારણે આખું શહેર રોશનીથી ઝગમગી ઉઠેલું જોવા મળ્યું હતું। કાર્તિકી પૂર્ણિમા એટલે દેવ દિવાળી। આ દિવસે શિવપુત્ર કાર્તિકે દ્વારા તારકાસુરનો વધ કરવામાં આવ્યો હતો, જેની ખુશીમાં આ દિવસે દેવોએ ઉત્સવ મનાવ્યો હતો। જેથી આ કથા અનુસાર લોક દેવ દિવાળી દિવાળી બાદ કાર્તિકી પૂર્ણિમાના દિવસે લોકો દેવ દિવાળી મનાવે છે અને તહેવારનું હિન્દુ ધર્મમાં આગવું મહત્વ છે। દેવ દિવાળીનો કારણ સંબંધ પ્રબોધિન એકાદશી અને વિષ્ણુ તથા તુલસીના વિવાહ સાથે છે। દેવ દિવાળી બાદ લગ્ન સિઝન જોરશોરમાં શરૂ થઈ જાય છે। આ દિવસે દીવડાઓ પ્રગટાવી રોશની કરવામાં આવે છે, તેમજ ફટાકડા અને આતશબાજીથી આખો દેશ ગુંજી ઉઠે છે। દેવ દિવાળી સાથે જ લોક દેવ દિવાળીની પણ સમાપ્તિ થાય છે, ત્યારે રવિવારના રોજ દેવ દિવાળી હોવાને કારણે આખું શહેર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું। શીખ ધર્મના સ્થાપક અને શીખોની આસ્થાના પ્રતીક તેમજ ગુરુ ગોવિંદ તરીકે જેઓની ગણના થાય છે તેવા ગુરુ નાનકનો જન્મદિવસ દેવ દિવાળી આવે છે। આ દિવસે શહેરભરના શીખોએ નાનક જયંતીની ધામધૂમથી ઉજવણી કરી હતી। સમગ્ર સંસારના જીવોમાં એકતા આવે અને ઉચ્ચ જીવન જીવતા થાય તે હેતુથી સમગ્ર સંસારમાં એક નવા પંથની આગેવાની કરનાર ગુરુ નાનક ઈસવીસન 1969માં એક નાકડા ગામમાં દેવ દિવાળીના દિવસે જન્મ્યા હતા। ત્યારબાદ તેઓના અનુયાયીઓએ પ્રતિ વર્ષ આ જ દિવસને નાનક જયંતિ તરીકે ઉજવતા આવ્યા છે। આ પવિત્ર દિવસે સુરત શહેરના શીખોએ પણ નાનક જયંતિની ઉજવણી કરી હતી। એ તો બહુત સમય સે શરૂ હુઆ હૈ, ગુરુ નાનક પાતશાહ જી કા આગમન હુઆ હૈ, તો તબ સે લેકર કે હી ગુરુ નાનક પાતશાહ કા નામ હૈ, ઉસકે બાદ જો સિખ હૈ તો વો મનાતે ચલે આ રહે હૈ, શરૂ સે લેકર કે મનાતે આ રહે હૈ, આજ તકર મનાતે આ રહે હૈ, આગે ભી ઇસી તરહ મત ચલતા રહેગા યે પ્રોગ્રામ જો હૈ। ત્યોહાર મનાને કા મકસદ યે હૈ કે લોગો કો માલૂમ પડે જો ગુરુ મહારાજ ને શિક્ષા દી હૈ ઉસ શિક્ષા કે ઉપર હમેશા ચાલતે રહે, હમેશા ઉસકે ઉપર ચાલ કે જો ગુરુ મહારાજ ને સબકા ભલા કિયા હૈ, સબકો ઉસ પરમાત્મા કે સાથ જોડા હૈ, ઉસકે સાથ સબ જોડતે રહે, યહી આશા હોતા હૈ, યહી મતલબ કે હોતા હૈ કે પ્રોગ્રામ બડે સે બડા કરેં। દેવ દિવાળીથી શરૂ થનારી આ ઉજવણી ભક્તોની આસ્થા પ્રમાણે દિવસો કે મહિનાઓ સુધી ઉજવવામાં આવે છે। શહેરમાં આગામી 2 મહિના સુધી લગભગ આ ઉજવણી ચાલુ રહેશે। સુરત રેલવે સ્ટેશન પર એક દિવસ અગાઉ મોટી દુર્ઘટના સર્જાતા બચી ગઈ હતી। રેલવે સ્ટેશન સ્ટોપેજ હોવા છતાં બરોડાથી નાસિક વચ્ચે દોડતી હોલીડે સ્પેશિયલ ટ્રેન સુરત સ્ટેશને સ્ટોપેજ હોવા છતાં ઊભી નહીં રહેતા અંતે ચેઇન પુલિંગ કરાયું હતું। ટ્રેન સ્ટેશને ઊભી નહીં રહેતા રેલવે સ્ટેશને ઉતરનારા 200 જેટલા યાત્રાળુઓ ચોંકી ઉઠ્યા હતા અને તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા। આ બનાવમાં અધિકારીઓની તપાસમાં ટ્રાફિક કંટ્રોલની બેદરકારી સામે આવી છે, જેને પગલે ફરજમાં ટ્રાફિક કંટ્રોલર સામે ખાતાકીય તપાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે। દિવાળીમાં મુસાફરોની ભીડને લઈને બરોડાથી નાસિક વચ્ચે હોલીડે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે, ત્યારે શુક્રવારના રોજ સુરત રેલવે સ્ટેશન પર આ હોલીડે સ્પેશિયલ ટ્રેનના મુસાફરી કરી રહેલા મુસાફરો માટે કંપારી છૂટાવી દીધી તેવી ઘટના બની હતી। બરોડાથી નાસિક તરફ જતી વેળાએ આ ટ્રેનને સુરતમાં સ્ટોપેજ હોવા છતાં ટ્રેન સુરત રેલવે સ્ટેશને ઊભી રહી ન હતી। દરમિયાન સુરત રેલવે સ્ટેશને ઉતરનારા 200 જેટલા પ્રવાસીઓના જીવ પડીકે બંધાયા હતા। મહિલા અને બાળકો રીતસરના ગભરાઈ ગયા હતા। સ્ટોપેજ હોવા છતાં ટ્રેન સ્ટેશન પર ઊભી નહીં રહેતા કંઈક અજુગતું બન્યું હોવાનું લાગતા બે બાકડા બનેલા મુસાફરોએ ચેઇન પુલિંગ કર્યું હતું, જેને પગલે ટ્રેન સચિન અને ઉધના વચ્ચે સબરસ ગરનાળા નજીક ઊભી રહી હતી। હોલીડે સ્પેશિયલ ટ્રેનને સ્ટોપેજનું સિગ્નલ નહીં આપવાની ગંભીર ઘટનામાં ટ્રાફિક કંટ્રોલરની બેદરકારી સામે આવી છે, જેને ધ્યાનમાં લઈને ટ્રાફિક કંટ્રોલર સામે ખાતાકીય તપાસનો આદેશ આપવામાં આવ્યો છે। આ કેસમાં રેલવે સત્તાવાળા દ્વારા બારીકાઈથી તપાસ કરવામાં આવશે, તેમજ કસૂર સામે આવતા આ કેસમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારીઓએ જણાવ્યું હતું। શહેરમાંથી રોજ કેટલી બાઇકોની ચોરી થઈ રહી છે, પરંતુ બાઇક ચોરો પોલીસને હાથ લાગતા નથી।
ત્યારે ઉના પાટિયા તિરુપતિ નગર પાસે પાર્ક કરેલ બાઇકને અજાણ્યો ઇસમ ચોરી ફરાર થઈ જતા સચિન જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે। ઉન પાટિયા તિરુપતિ નગર પ્લોટ નંબર NG1 બિસ્મિલ્લા બેકરી પાસે રહેતા આરિફભાઈ જબરાઈભાઈ શેખની બાઇક બે દિવસ અગાઉ ઘર પાસે પાર્ક કરી હતી। જો કે વહેલી સવારના સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યો ઇસમ તેની બાઇકનું લોક તોડી અથવા કોઈ ચાવી વડે ખોલી બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયો હતો। બનાવને પગલે સચિન જીઆઈડીસી પોલીસે રૂપિયા 15,000ની બાઇક ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર ત્યાં સુધીની હેડલાઇન્સ પર। રિક્ષામાં મુસાફરી કરતા લોકોના ખિસ્સા હળવા કરતી રિક્ષા ચાલક સહિતની ગેંગ ઝડપાઈ, ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પડ્યા 4 શખ્સોને। ગાંધીના ગુજરાતમાં ક્યાં છે દારૂબંધી? જિલ્લામાં અનેક ઠેકાણે ખુલ્લેઆમ ચાલતા દારૂના વેપલા, સચિન પોલીસે 1.85 લાખના મુદ્દા માલ સાથે 2 બુટલેગરોને ઝડપી પાડ્યા। સોમવારથી શહેરમાં જોવા મળશે પહેલા જેવો ધમધમાટ। દિવાળી વેકેશન પૂરું થતા જ ફરવા ગયેલા તેમજ વતન ગયેલાઓ ફરી રહ્યા છે પરત, ઉદ્યોગ ધંધા પણ પકડશે વેગ। પુણાના પર્વત પાટિયા પાસે માણસ કે એક ટેમ્પો ચાલકે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ચાલકની પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત। અકસ્માત કરી ટેમ્પો ચાલક થયો ફરાર, પોલીસે શરૂ કરી શોધખોળ। શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કાર ટેપરી ચોરી કરતા 3 ઝડપાયા। સલાબતપરા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા, વધુ ગુના ઉકેલાવાની આશા। તો આ સાથે સમાચાર સમાપ્ત થયા, ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાં સુધી રજા આપશો, જય હિન્દ। This news is sponsored by Amazia, the family entertainment club, and co-sponsor was Raghuveer Developers and Builders, always innovative.